હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું એક સ્પેશિયલ કાઠિયાવાડી રેસીપી જે છે વઘારેલો રોટલો. આ રેસીપી માટે ખાસ સામગ્રીમાં જોશે એક બાજરાનો ઠંડો રોટલો. જો ઠંડો રોટલો હોય તો એ ટેસ્ટમાં પણ સરસ લાગે છે અને ભૂકો પણ એનો બરાબર થઈ જાય છે. અને બીજી બધી સામગ્રી પણ લઈ લીધી છે. સામગ્રીમાં આપણને જોઈશે એક ડુંગળી, એક ટમેટું, એક લીલું મરચું, 5 થી 6 મીઠા લીમડાના પાન અને વાટેલા લસણની ચટણી અને બધા મસાલા. વઘાર માટે રાઈ, જીરું, હિંગ, હળદર અને એક વાટકો છાશ લઈ લીધી છે. તો બધી સામગ્રી રેડી કરી લીધી છે. હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલનું પ્રમાણ મેં અહીં 1 નાના ચમચા જેટલું રાખેલું છે. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી રાઈ એડ કરીએ. 1 નાની ચમચી જીરું એડ કરીએ. રાઈ અને જીરું આવી જાય એટલે એમાં મીઠા લીમડાના પાન અને લીલું સમારેલું મરચું એડ કરી દીધું. ત્યારબાદ હવે અડધી નાની ચમચી હિંગ એડ કરીએ. અડધી નાની ચમચી હળદર એડ કરીએ. ત્યારબાદ હવે તેમાં વાટેલું લસણ છે, જે લસણની ચટણી તૈયાર કરી હતી, એ એડ કરી દઈએ. આ બધું એડ કર્યા પછી, વઘાર કર્યા પછી એક વખત બરાબર તેલમાં મિક્સ કરી દઈએ. આ રીતે સરસ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તેમાં કટ કરેલા ટમેટાં એડ કરી દઈએ. ટમેટું અહીં મેં એક જ મીડિયમ સાઇઝનું લીધું હતું. એને પણ વઘાર સાથે મિક્સ કરી લો. ત્યારબાદ હવે કાપેલી ડુંગળી એડ કરીએ. ડુંગળીને મેં એકદમ ઝીણી નથી સમારી, મીડિયમ રાખી છે, જેથી રોટલા જોડે ખૂબ જ સરસ ટેસ્ટ આવે. હવે આ બધું એક વખત બરાબર મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા બાદ થોડીવાર માટે તેલમાં એમ જ ચડવા દઈશું. તો હવે એમાં મસાલા એડ કરીએ. 1 ચમચી મરચું પાવડર એડ કર્યું છે. ત્યારબાદ હવે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. આ બધું બરાબર એક વખત મિક્સ કરી લઈએ. મસાલા એડ કર્યા પછી હવે થોડીવાર માટે એમ જ ચડવા દઈશું. અને હવે ત્યારબાદ આપણે જે રોટલાનો ભૂકો કર્યો હતો એ એડ કરી દઈએ. રોટલાને એડ કર્યા પછી તેને બરાબર વઘાર સાથે મિક્સ કરી લો. આ રીતે રોટલાને બરાબર મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ થોડીવાર માટે એમ જ રહેવા દઈશું, જેથી મસાલા બધા રોટલા સાથે મિક્સ થઈ જાય. અને હવે ત્યાર પછી જે આપણે 1 વાટકો છાશ કાઢેલી હતી એને ઉમેરી દઈએ. છાશ એડ કર્યા પછી ગેસની ફ્લેમને થોડી ફૂલ કરી દેવાની છે. આ રીતે ગેસની ફ્લેમ ફૂલ કરી અને છાશને બરાબર હલાવતા રહેવાનું છે. રોટલા સાથે મિક્સ કરી દેવાની છે.
આ રીતે છાશ મિક્સ થઈ જાય પછી થોડીવાર માટે ચડવા દેશું આપણે, એટલે છાશ પણ બરાબર પાકી જાય અને મસાલા પણ સરસ બધા મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો છાશ પણ હવે આ રીતે ઉકળવા લાગી છે અને કલર પણ બદલાઈ ગયો છે. આ રીતે થોડીવાર ચડવા દેશો પછી છાશનું પ્રમાણ થોડું ઓછું થઈ જશે. તો હવે આપણો રોટલો તૈયાર છે. એમાં લીલા ધાણા ઝીણા સમારીને મેં લીધા હતા એ એડ કરી દઈએ. તો તૈયાર થઈ ગયો છે. હવે આપણો વઘારેલો રોટલો એને ડુંગળી અને છાશ સાથે ગરમા ગરમ સર્વ કરી લઈએ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો જેથી કરીને મારી બીજી રેસીપી પણ તમને મળતી રહે. થેન્ક યુ.